હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11 છે, જેમનું નામ છે માપન. તેમનું આપણે સ્વાધ્યાય 11.3 નો ક્વેશ્ચન નંબર 3 જોવાના છીએ અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 20 છે. તો ચાલો સરસ મજાનો આ દાખલો ગણવાની શરૂઆત કરીએ. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 3. એક એવા સમઘનની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ 600 સેન્ટીમીટર વર્ગ હોય. સ્વાધ્યાય 11.3 ના પહેલા જ દાખલામાં આપણે સમઘનના ક્ષેત્રફળનું સૂત્ર બનાવ્યું હતું. લંબઘનના ક્ષેત્રફળમાંથી શું હતું? તો કે 6 ગુણ્યા લંબાઈનો વર્ગ. આટલું શોર્ટ એન્ડ સ્વીટ સૂત્ર હતું. પાછું બનાવતા શીખવું હોય તો શીખવાડું કે જોજો લંબઘનમાં શું હોય તો કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય. એનું સૂત્ર આવી રીતના થાય: 2 ગુણ્યા લંબાઈ પહોળાઈ વત્તા પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ. આવી રીતનું સૂત્ર થાય. પરંતુ આમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય સરખી જ હોય, એટલે ત્રણેય લંબાઈ જેવડા જ હોય. ચોરસમાં કેમ લંબાઈ અને પહોળાઈ ન હોય, અને હોય તો એ લંબાઈ જેટલી જ પહોળાઈ હોય એટલે એને આપણે લંબાઈ જ કહીએ. એવી જ રીતના આમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સરખી જ હોય. એટલે આનું સૂત્ર થાય 2 ગુણ્યા LL વત્તા LL વત્તા LL. L એટલે કે લંબાઈ બરાબર 2 ગુણ્યા આને હું કહી શકું લંબાઈનો વર્ગ, વત્તા આને કહી શકું લંબાઈનો વર્ગ, વત્તા આને પણ કહી શકું લંબાઈનો વર્ગ. કેટલી વાર લંબાઈના વર્ગ આવ્યા? 3 વખત. 3 લંબાઈનો વર્ગ અને ગુણ્યા આ 2. 3 2 6 લંબાઈનો વર્ગ. આ થઈ ગયું પાછું સૂત્રની સાબિતી. એટલે પૃષ્ઠફળનું સૂત્ર શું થાય? સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર તો કે 6 ગુણ્યા લંબાઈનો વર્ગ. સમઘન એટલે કે જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સમાન હોય તેવી. તો આપણે એના આધારે દાખલો ગણીએ. તો કે પહેલા તો લખું સમઘનનું પૃષ્ઠફળ બરાબર 6 ગુણ્યા લંબાઈનો વર્ગ. આવી રીતના હું લખું છું. શું કામ? તો કઈ તમને હમણાં ખ્યાલ આવી જશે. તો કે આમાં આપણને પૃષ્ઠફળ કહી દીધું છે કેટલું છે. તો આ બાજુનું માપ એટલે કે લંબાઈનું માપ હવે આપણે શોધવાનું છે. આને તમે x ધારો તોય ચાલે, નો ધારો તો L એમને રાખો તોય ચાલે. આપણે L એમને રાખશું. તો અહીં પૃષ્ઠફળમાં આપણે 600 મૂકીએ. તો પૃષ્ઠફળ આપણને આપેલું છે 600 બરાબર 6 ગુણ્યા L વર્ગ. હવે આ 6 છે અહીંયા ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો ભાગાકારમાં લઈ જાઓ. તો ચાલો 600 ભાગ્યા 6 બરાબર L વર્ગ. હવે આપણને ખ્યાલ આવે કે 100 6 600 તો છેદ ઉડે. તો કે હા, તો અહીં ઉપર આવશે 100, છેદ ઉડી જશે. 100 6 600 થાય એટલા માટે. તો હવે L વર્ગ બરાબર શું મળ્યું આપણને? તો કે આ 100 મળ્યા. 100 એકમ શું છે એ જોતું જવાનું. સેન્ટીમીટર વર્ગ છે એટલે અહીંયા સેન્ટીમીટર આપણે લખવાનું. અને છેલ્લે તમે સેન્ટીમીટર લખશો તોય હાલશે, અહીંયા નહીં લખો તોય. હવે જોવો જોઈએ. હવે L નો વર્ગ 100 છે તો L બરાબર શું થાય? તો કે 100 નું વર્ગમૂળ કરો. કેનો વર્ગ 100 છે? તો કે 10 10 100. 10 નો વર્ગ 100 છે તો L બરાબર 10 થાય કે નહીં? તો કે હા થશે. તો L બરાબર 10. હવે એકમ લખવો ફરજિયાત છે, સેમી. હવે જોજો અહીંયા આપણે લંબાઈ મેળવી છે, નહીં કે પૃષ્ઠફળ કે નહીં કે ક્ષેત્રફળ. જો પૃષ્ઠફળ અને ક્ષેત્રફળ મેળવ્યું હોય તો સેન્ટીમીટરનો વર્ગ કરવાનો હોય. અહીંયા આપણે ખાલી લંબાઈ મેળવી છે એટલે ખાલી એકમમાં સેન્ટીમીટર લખવું. તો આ શોર્ટ એન્ડ સ્વીટ અવરોક જ દાખલો છે. તો અહીંયા આપણો આ સરસ મજાનો નાનો કડક એવો દાખલો પૂરો થાય છે. આશા રાખું છું કે આ દાખલો તમે પ્રોપર રીતના સમજી ગયા હશો. જો તમે વ્યવસ્થિત સમજી ગયા છો તો ચોક્કસથી તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. તથા વિડીયોને લાઈક તો તમારે ચોક્કસ કરવાનો જ છે. અને હા, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો. અને તમારા ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.